जीवन अमारू महर्षि गुरुकुल प्राण की प्यारू विद्या धाम छे जीवन अमारू। છેલ્લે ઉંમર આધારિત દાખલા પૂરા કર્યા। હવે ખર્ચ આધારિત દાખલા ઉપર જઈએ। ખર્ચ આધારિત એટલે શું? તો કે બજારની અંદર કોઈ પણ વસ્તુ તમે ખરીદો છો એનું જે ચૂકવણું કરો છો, તમે કોઈ મોટા સિટીમાં ગયા હોય અને કોઈ રિક્ષાની અંદર મુસાફરી કરેલી હોય એનું ભાડું ચૂકવો તો એ પણ તમારો ખર્ચ થયો। તમે કોઈ પુસ્તકાલયમાંથી કોઈ પુસ્તકો લાવો છો એનું ભાડું ચૂકવો છો એ પણ તમારો ખર્ચ છે। ટૂંકમાં આપણે કોઈ વ્યક્તિને રૂપિયાનું ચૂકવણું કરીએ તો એ તમામ આપણા માટે ખર્ચ થયો। એટલે ખર્ચ આધારિત પ્રશ્નો હવે આપણે જોઈએ છીએ। તો એની અંદર જુઓ શું કીધું છે કે ક્રિકેટ ટીમના કોચે 7 બેટ અને 6 દડાઓ રૂપિયા 3800 માં ખરીદ્યા। પછીથી તેણે તે જ કિંમતવાળા 3 બેટ અને 5 દડાઓ રૂપિયા 1750 માં ખરીદ્યા। તો એક બેટની કિંમત અને એક દડાની કિંમત શોધો। અહીંયા તમે રકમ વાંચો ત્યાં તમને ખબર પડી જાય કે આપણે શું ધારવાનું થશે। તો કે એક બેટની કિંમત અને એક દડાની કિંમત ધારવાની થશે। તો ધારી લો કે ધારો કે એક બેટની કિંમત બરાબર 100 રૂપિયા અને એક દડાની કિંમત બરાબર 5 બરાબર છે। બંનેની કિંમત આપણે ધારી લીધી। હવે પહેલું સમીકરણ માટે આપણી પાસે શરત શું છે? તો કે ક્રિકેટ ટીમના કોચે 7 બેટ અને 6 દડાઓ 7 બેટ અને 6 દડાઓ રૂપિયા 3800 માં ખરીદ્યા। એટલે 6 બેટ અને 7 દડાઓ ખરીદેલા છે 3800 ની અંદર બરાબર છે। હવે સિમ્પલ ભાષામાં સમજીએ આપણે। તો તમે કોઈ દુકાને ગયા છો, આ એક પેન તમારે લેવી છે, તમને એવું કીધું કે આ એક પેનની કિંમત 70 રૂપિયા છે। કેટલી? 70 રૂપિયા। તો આવી તમે ટોટલ 3 પેન માંગો છો તો 3 પેનની કિંમત કેટલી થશે? તો કે એકની 70, બીજાની 70 અને ત્રીજાની 70। તો 70 નો 3 વખત સરવાળો કરીએ એટલે કેટલી થાય? તો કે 210। પરંતુ સિમ્પલ કહીએ તો કે એક પેનની 70 રૂપિયા કિંમત છે અને 3 પેન છે તો 70 નો 3 વડે ગુણાકાર કરી દો એટલે કિંમત મળી જાય। તો અહીંયા એ જ મેથડનો ઉપયોગ કરીશું કે જો શું કીધું કે ક્રિકેટ ટીમના કોચે 7 બેટ ખરીદેલા છે। આપણે એક બેટની કિંમત કેટલી લીધી છે? 100 રૂપિયા। એક બેટના 100 રૂપિયા તો 7 બેટના કેટલા? તો કે એક બેટના 100 રૂપિયા હોય તો 7 બેટના 7 રૂપિયા થાય। બરાબર છે, સિમ્પલ વસ્તુ છે। પછી 6 દડાઓ ખરીદ્યા છે તો એક દડાની કિંમત y રૂપિયા તો 6 દડાની કિંમત કેટલી? તો આ સિમ્પલ છે કે 6 દડાની કિંમત ટોટલ કેટલી થશે? 6y થશે। હવે આ 7 બેટ અને 6 દડાઓ ખરીદી 3800 રૂપિયાનું ચૂકવણું કરે છે। તો એનો મતલબ આ બંનેની કિંમત ટોટલ જે થાય એનો સરવાળો કેટલો થશે? 3800। આ થયું સમીકરણ નંબર 1 બરાબર છે। ચલો સિમ્પલ હતું। આગળ વધીએ। બીજી શરત શું આપેલી છે કે ક્રિકેટ ટીમના કોચે તે જ કિંમતવાળા 3 બેટ અને 5 દડાઓ રૂપિયા 1750 માં ખરીદ્યા। પછીથી તેણે ફરીથી તે જ કિંમતવાળા 3 બેટ અને 5 દડા ખરીદ્યા। હવે 3 બેટની વાત છે। એક બેટની કિંમત કેટલી?
x રૂપિયા તો 3 ની કિંમત કેટલી 3x એક દડાની કિંમત કેટલી y રૂપિયા તો અહીંયા 5 દડા છે તો 5 દડાની કિંમત કેટલી 5y અને આ બંને મળી ટોટલ કેટલા થશે 1750 આ થયું સમીકરણ નંબર 2 હવે આપણે કરવો છે સમીકરણ 1 અને 2 નો લોપ તો શું કરવાનું તો સૌથી પહેલા બંને સમીકરણને ફરીથી લખવાના કે 7x 6y બંને સમીકરણોને ફરીથી લખો 7x 6y બરાબર 3800 અને 3x 5y બરાબર 1750 ચલો કેટલા વડે ગુણીશું સમીકરણ 2 ની અંદર x નો સહગુણક કેટલો છે 3 તો આને ગુણવાના -3 વડે સમીકરણ 2 ની 1 ની અંદર કેટલો છે 7 તો આને ગુણવાના 7 વડે એટલે કે સમીકરણ 2 ની અંદર જે સહગુણક હોય એની વિરુદ્ધ નિશાની અને સમીકરણ 1 માં જે હોય એ જ નિશાની બને ચલો ગુણાકાર તો કે +7x - 3 એટલે -7 તરીને 21x +- -6 તરીને 18y +- 3800 ગુણ્યા 3 કરો એટલે 8 તરીને 24 વિધિ 2 3 તરી 9 ને 2 11 અને 2 શૂન્ય એટલે કે 11400 પણ કેવા માઈનસ ત્યારબાદ 7 નો ગુણાકાર કરો બીજા સમીકરણ સાથે તો 7 તરીને 21x + 7 પંચુને 45 7 પંચુને 35y બરાબર 1750 ગુણ્યા 7 કરો તો કેટલા થશે તો કે 12250 7 પંચુ 35 વિધિ 5 7 ગુણ્યા 7 49 ને 7 49 ને 3 52 વિધિ 5 7 * 7 = 5 12 એટલે કે 12250 100 ચલો કરો સરવાળો આ બંને કેન્સલ પ્લસ માઈનસ માઈનસ 35 માંથી 18 બાદ થાય તો 17y નિશાની પ્લસ મોટા પદની હવે પ્લસ માઈનસ માઈનસ 12250 માંથી 11400 બાદ કરો તો કેટલા વધશે 850 મોટા પદની નિશાની પ્લસ તેથી y બરાબર 850 ના છેદમાં 17 તેથી y બરાબર 17 * 85 એટલે કેટલા થશે 50 રૂપિયા તો y ની કિંમત મળશે આપણને 50 રૂપિયા x ની કિંમત મેળવવા માટે શું કરશું તો કે y ની કિંમત સમીકરણ 1 અથવા 2 ગમે એકમાં મૂકવાની થાય તો કયા સમીકરણ ઉપર જશું આપણે તો કે સમીકરણ 1 પરથી શું હતું સમીકરણ 1 7x + 6y બરાબર 3800 તેથી 7x + 6 ગુણ્યા y ની કિંમત કેટલી 50 બરાબર 3800 તેથી 7x + 6 55 ને 30 એટલે 300 બરાબર 3800 300 પ્લસ છે સામે લઈ જઈએ તો કેવા થશે માઈનસ તો 7x બરાબર 3800 - 300 તેથી 7x બરાબર 3800 માંથી 300 બાદ કરો કેટલા વધશે 3500 હવે આ સાત ગુણાકારમાં સામે જાય તો ભાગાકારની અંદર તો x બરાબર 3500 ભાગ્યા 7 એટલે કે 7 * 5 35 તો x બરાબર 500 રૂપિયા બરાબર છે છેલ્લે પૂરા વાક્યમાં જવાબ લખીએ કે આમ એક બેટની કિંમત 500 રૂપિયા અને એક દડાની કિંમત 50 રૂપિયા થશે બરાબર છે તો કિંમત આધારિત દાખલા તો એકદમ આપણને સહેલા પડે કારણ કે જેટલી વસ્તુઓ ખરીદવાની થાય એટલી એક નગની કિંમત સાથે ગુણાકાર કરીને ટોટલ સરવાળે સમીકરણ બનાવવા એકદમ સહેલા પડે એટલે દાખલાઓ હતા બરાબર છે આ થયો આપણો ખર્ચ આધારિત પ્રશ્નનો એક દાખલો હવે આપણે બીજો દાખલો જોઈએ
ખર્ચ આધારિત આપણે એક દાખલો ગણી જગ્યા જોઈએ. બીજો દાખલો રકમ જોઈ લઈએ. પહેલા શું કહે છે કે એક શહેરમાં ટેક્સી ભાડું નિશ્ચિત ભાડા અને અંતરના પ્રમાણમાં સંયુક્ત રીતે લેવાય છે. એટલે કહેવાનો મીનિંગ શું છે કે જો હું કોઈ શહેરની અંદર જાઉં છું અને કોઈ ટેક્સી એટલે કે રિક્ષાની અંદર મુસાફરી કરું તો એનું ભાડાનું સ્ટ્રક્ચર એવું છે કે હું જો 5 કિલોમીટરની મુસાફરી કરું તો એ લોકોએ ફિક્સ કરેલું હોય છે ભાડું કે 30 રૂપિયા ભાડું ફરજિયાત હોય. તમે 10 કિલોમીટરની મુસાફરી કરો, 5 કિલોમીટરની મુસાફરી કરો, 2 કિલોમીટરની મુસાફરી કરો કે પછી 1 કિલોમીટરની મુસાફરી કરો, 30 રૂપિયા તો મારે ફરજિયાત ચૂકવવાના જ છે. આ 30 રૂપિયા જે છે એ મારે ફરજિયાત ચૂકવવાના, હું ગમે એટલી મુસાફરી કરું. વત્તા આ 30 રૂપિયા જે તમારું નિશ્ચિત ભાડું, આ કોઈ પણ ગમે તેટલા કિલોમીટરની મુસાફરી કરીએ આ રૂપિયા ફરજિયાત ચૂકવવાના. એ 5 કિલોમીટર હોય, 1 કિલોમીટર હોય, 15 કિલોમીટર હોય, ગમે તેટલા. ત્યાર બાદની વાત આવે કે જો હું 5 કિલોમીટરની મુસાફરી કરું તો હવે એ લોકોએ બીજું ભાડું નિશ્ચિત કરેલું હોય કે 1 કિલોમીટરના 5 રૂપિયા લેવાના, બીજા વધારાના. હવે જો હું 5 કિલોમીટર મુસાફરી કરું તો 5 કિલોમીટર એટલે કેટલા થયા? 5 ગુણ્યા 5 25 રૂપિયા. તો મારે ચૂકવવા પડે 55 રૂપિયા. આ કિલોમીટર દીઠ ભાડું 5 કિલોમીટર માટે. આવી જ રીતે 10 કિલોમીટર હોય તો કે 30 રૂપિયા તો ચૂકવવાના છે. પણ 10 કિલોમીટરના 1 કિલોમીટર 5 રૂપિયા એટલે કે 10 કિલોમીટરના કેટલા? તો કે 10 5 ને 50, તો મારે ચૂકવવાના થશે 80 રૂપિયા. જો હું 2 કિલોમીટરની મુસાફરી કરું તો 30 રૂપિયા તો ફરજિયાત ચૂકવવાના, પણ 2 કિલોમીટર મુસાફરી કરવી છે, 1 કિલોમીટરના 5 રૂપિયા, તો 2 કિલોમીટરના 5 ને 10 રૂપિયા વધારાના ચૂકવવાના, ટોટલ 40 રૂપિયા ચૂકવવાના. એટલે કહેવાનો મતલબ કે નિશ્ચિત ભાડું જે છે એ બદલાતું નથી. એ તમે ગમે તેટલી મુસાફરી કરો, નિશ્ચિત ભાડું તમારે ફરજિયાત આપવું પડે. પણ બીજું વધારાનું આપવાનું શું? તો કે અંતરના પ્રમાણમાં, એટલે તમે કેટલા કિલોમીટરની મુસાફરી કરો છો એ પ્રમાણે અહીંયા આપેલું છે. જુઓ કેટલું ભાડું, તો કે નિશ્ચિત ભાડું શોધવાનું છે અને પ્રતિ કિલોમીટર બે ભાડાની વાત કરેલી છે. તો આપણે બંને ભાડાને ધારી લઈએ કે ધારો કે ટેક્સીનું નિશ્ચિત ભાડું x રૂપિયા છે. ધારો કે ટેક્સીનું નિશ્ચિત ભાડું બરાબર x રૂપિયા અને પ્રતિ કિલોમીટર ભાડું પ્રતિ કિલોમીટર ભાડું બરાબર બરાબર છે. આટલું આપણે જોયું. હવે જોઈએ પહેલા આપણને શું કીધું છે શરતમાં કે 10 કિલોમીટરના અંતર માટે 105 રૂપિયા ચૂકવે છે. તો પહેલી શરત શું છે આપણી પાસે કે 10 કિલોમીટરના અંતર માટે 105 રૂપિયા ચૂકવે છે. હવે આપણે જે રીતે વાત કરી એવી રીતે કે આ 100 રૂપિયા જે છે નિશ્ચિત ભાડું છે એટલે તો આપણે ફરજિયાત લેવાનું જ છે, વત્તા બીજું કેટલું લેવાનું, તો કેટલા કિલોમીટરની મુસાફરી, 10 કિલોમીટરની મુસાફરી કરવાની, 1 કિલોમીટરના y રૂપિયા, તો 10 કિલોમીટરના 10 y રૂપિયા. આ બંનેનો શું થાય સરવાળો. એટલે આપણી પાસે અહીંયા જે છે નિશ્ચિત ભાડું 1 રૂપિયા લેવાનું વત્તા 1 કિલોમીટરના y રૂપિયા લેખે 10 કિલોમીટરના 10 y રૂપિયા. રેડી? બરાબર. ટોટલ કેટલા ચૂકવે છે તો કે 105 રૂપિયા. આ થયું સમીકરણ નંબર 1. બરાબર છે. ચલો હવે આગળ જોઈએ. આગળની શરતમાં શું કહે છે કે આ 105 રૂપિયા ચૂકવી દીધા પછી 15
કિલોમીટરની મુસાફરી માટે 155 રૂપિયાની ચૂકવણી કરવી પડે એટલે કે 15 કિલોમીટરના અંતર માટે કેટલા રૂપિયા ચૂકવવા પડે છે તો કે 155 રૂપિયા ચૂકવે છે તો આમાં એક વસ્તુ તો નિશ્ચિત છે નિશ્ચિત ભાડામાં ફેરફાર થતો નથી એટલે 1 રૂપિયા તો ચૂકવવાના જ છે નિશ્ચિત ભાડું એ સિવાય 1 કિલોમીટરના y રૂપિયા એટલે 15 કિલોમીટરના કેટલા રૂપિયા તો 15 y રૂપિયા બરાબર ટોટલ કેટલા રૂપિયા ચૂકવે છે 155 રૂપિયા આ થયું સમીકરણ નંબર 2 આ થયા આપણા બે સમીકરણો હવે આનો આપણે લોપ કરવો છે તો લખો બંને સમીકરણોને ફરીથી એક વખત અને પછી આપણે લોપની પદ્ધતિથી આગળ વધીએ x 10y બરાબર 105 પછી x 15y બરાબર 155 આ આપણા બંને સમીકરણો તો ચલો લોપ કરવો છે x ના પદનો તો બંને સમીકરણોને કેટલા વડે ગુણવા પડશે તો જો પહેલા સમીકરણની અંદર x નો સહગુણક કેટલો છે +1 તો બીજા સમીકરણને +1 વડે ગુણવાના બીજા સમીકરણમાં x નો સહગુણક શું છે +1 તો પહેલા સમીકરણને એની વિરોધ નિશાની વડે ગુણવાના -1 વડે બરાબર છે ચલો કરો ગુણાકાર કે x ગુણ્યા -1 એટલે કે -x 10y ગુણ્યા -1 એટલે -10y 105 ગુણ્યા -1 એટલે -105 બરાબર છે ચલો આગળ આની ગણતરી કરીએ તો x ગુણ્યા 1 એટલે x 15y ગુણ્યા 1 એટલે 15y એમ નામ 155 ગુણ્યા 1 એટલે 155 ચલો આ બંને કેન્સલ માઈનસ પ્લસ માઈનસ 10y 15y 15y માંથી 10y બાદ કરો તો કેટલા વધશે 5y મોટા પદની નિશાની તો કે પ્લસ લખવાની જરૂર નથી અહીંયા માઈનસ પ્લસ માઈનસ 155 માંથી 105 બાદ કરો કેટલા વધશે 5 માંથી 5 જાય 0 5 50 કેટલા વધશે 50 તેથી y બરાબર 50 ના છેદમાં 5 કારણ કે અહીંયા ગુણાકારમાં છે આ બાજુ લાવીએ તો ભાગાકારમાં તો y બરાબર 50 ભાગ્યા 5 કરો કેટલા બનશે 10 રૂપિયા એટલે કે y ની કિંમત મળી આપણને 10 રૂપિયા બરાબર છે પછી મેળવવાની આપણે x ની કિંમત તો શું કરીશું હવે સમીકરણ 1 પરથી સમીકરણ 1 અથવા 2 ગમે તેનો ઉપયોગ કરી શકાય પરંતુ આપણે જોઈએ સમીકરણ 1 ઉપરથી સમીકરણ 1 શું મળ્યું છે આપણને તો કે x 10y બરાબર 105 બરાબર છે ચલો આમાં y ની કિંમત કેટલી મૂકવાની છે આપણે 10 મૂકો કિંમત x 10 ગુણ્યા y ની કિંમત 10 બરાબર 105 તેથી x 10 ગુણ્યા 10 100 બરાબર 105 ચલો 100 ને સામે લઈ જાઓ તો x બરાબર 105 100 તેથી x બરાબર 5 રૂપિયા ચલો x અને y મળી ગયા આપણને આનો મતલબ શું થયો કે જે નિશ્ચિત ભાડું છે એ 5 રૂપિયા છે અને પ્રતિ કિલોમીટર ભાડું છે એ 10 રૂપિયા છે પરંતુ આપણને શોધવાનું શું કીધું છે જોવો જોઈએ આ નિશ્ચિત ભાડું અને પ્રતિ કિલોમીટર આપણે શોધી લીધું પછી શું કીધું છે કે મુસાફરે 25 કિલોમીટરની મુસાફરી માટે કેટલું ભાડું ચૂકવવું પડે તો કે 25 કિલોમીટરની મુસાફરી માટે કેટલું ભાડું ચૂકવવું પડશે શોધીએ આપણે કે મુસાફરે 25 કિલોમીટરની મુસાફરી માટે ચૂકવવું પડતું ભાડું બરાબર હવે જો કેટલા રૂપિયા ફરજિયાત ચૂકવવાના છે 5 રૂપિયા નિશ્ચિત ભાડું છે એટલે નિશ્ચિત ભાડું ચૂકવવાનું 5 રૂપિયા વત્તા 1 કિલોમીટરના 10 રૂપિયા લખે કેટલા કિલોમીટર તો કે 25 કિલોમીટર 1 કિલોમીટરના 10 રૂપિયા લખે એટલે 25 ગુણ્યા 10
ચલો તો 5 વત્તા 25 ગુણ્યા 10 એટલે 250 250 વત્તા 5 એટલે 255 રૂપિયા. એટલે કે આ મુસાફરે 25 કિલોમીટરની મુસાફરી માટે એક 255 રૂપિયા ચૂકવવા પડશે. બરાબર છે. આ થયો આપણો ખર્ચ આધારિત દાખલા નંબર 2. હવે એક દાખલો આપણે હોમવર્કમાં આપીએ છીએ જે તમારે ગણવાનો છે. આ દાખલો જોઈ ગણી સમજી અને તરત જ પાછળ ગણવાનો છે કે સ્વાધ્યાય 3.5 ની અંદર દાખલા નંબર 4 નો પહેલો દાખલો દાખલા નંબર 4 નો દાખલા નંબર 1 એની અંદર શું છે તો કે કોઈ એક વિદ્યાર્થીનું અંશતઃ અચળ ભોજન ખર્ચ અને અંશતઃ કેટલા દિવસ ભોજન લે છે એના આધારે છે. અંશતઃ દૈનિક ભોજન ખર્ચ અને દૈનિક ભોજન ખર્ચ અને અંશતઃ ભોજન ખર્ચની વાત છે. એમાં તમારે નિશ્ચિત ભોજન ખર્ચ તમે x ધારી લો અને દૈનિક ભોજન ખર્ચમાં આ રીતે લેવાનું કે 25 દિવસ ભોજન લે તો x રૂપિયા જે એમ નામ છે નિશ્ચિત છે એ અને 25 દિવસના 25y એવી રીતે સમીકરણ આ જ રીતે બનાવવાના છે. મેથડ આના સિવાય બીજી નથી, સેમ મેથડ છે એટલે ભૂલ પડશે નહીં. એટલે આપણે આની પ્રેક્ટિસ માટે આ એક દાખલો હોમવર્કની અંદર ગણીશું. સ્વાધ્યાય 3.5 દાખલા નંબર 4 નો પ્રશ્ન દાખલા નંબર 1. છેલ્લે ખર્ચ આધારિત આપણે બે દાખલા જોયા. એક તમને હોમવર્કમાં આપેલું છે. હવે જોઈએ ત્રીજો દાખલો. શું કહે છે રકમ વાંચો પહેલા કે એક પ્રતિષ્ઠિત પુસ્તકાલય પ્રથમ 3 દિવસનું એક પુસ્તકનું નિશ્ચિત ભાડું લે છે અને પછીના પ્રત્યેક દિવસ દીઠ અતિરિક્ત ભાડું લે છે. જેવી રીતે આપણે પેલો રિક્ષાવાળો દાખલો ગણ્યો એમાં શું હતું 1 કિલોમીટર અમુક નિશ્ચિત ભાડું હતું અને બાકીનું પ્રત્યેક કિલોમીટર દીઠ અલગ અલગ ભાડું હતું. અહીંયા એ જ રીતે છે પણ ફેરફાર શું કે પહેલા 3 દિવસ માટે ભાડું સેમ છે. તમે પુસ્તક 1 દિવસ રાખો, 2 દિવસ રાખો કે 3 દિવસ રાખો કે પછી પુસ્તક 4 દિવસ રાખો, અમુક જે નક્કી કરેલું ભાડું છે એ તો તમારે ચૂકવવાનું જ છે. પરંતુ 3 દિવસ ઉપર તમે જો ચોથો દિવસ પુસ્તક રાખશો તો વધારાનું ભાડું, અતિરિક્ત ભાડું એટલે કે વધારાનું ભાડું તમારે ચૂકવવું પડશે. તો શું કહે છે કે સરિતા 7 દિવસ પુસ્તક રાખવાના 27 રૂપિયા ચૂકવે છે, જ્યારે સુશી 5 દિવસ પુસ્તક રાખવાના 21 રૂપિયા ચૂકવે છે. તો નિશ્ચિત ભાડું અને પ્રત્યેક વધારાના દિવસનું ભાડું શોધો. તો જો અહીંયા શું શોધવાનું કીધું છે એ બંનેને ધારી લે પહેલા તો કે ધારી લ્યો બંનેને કે ધારો કે પુસ્તકાલયનું એક પુસ્તક માટે નિશ્ચિત ભાડું બરાબર x રૂપિયા અને પ્રત્યેક વધારાના દિવસનું ભાડું બરાબર છે. રેડી? ચલો હવે આપણને પહેલી શરત શું આપેલી છે એ જુઓ કે સરિતા 7 દિવસ પુસ્તક રાખવાના 7 દિવસ પુસ્તક રાખવાના કેટલા રૂપિયા છે 27 રૂપિયા ચૂકવે છે. 27 રૂપિયા ચૂકવે છે. હવે અહીંયા સમીકરણ લખતી વખતે ખાસ ધ્યાન રાખજો. આપણને અહીંયા એવું કીધું છે કે 7 દિવસ પુસ્તક રાખવાના 27 રૂપિયા. 7 દિવસના 27 રૂપિયા છે, પરંતુ આ 7 દિવસમાંથી પ્રથમ 3 દિવસનું નિશ્ચિત ભાડું જે આપણને કીધું છે, નિશ્ચિત ભાડું છે કેટલા દિવસનું છે? પ્રથમ 3 દિવસનું નિશ્ચિત ભાડું x રૂપિયા વત્તા હવે ટોટલ 7 દિવસ છે એમાંથી 3 દિવસનું ભાડું તો નિશ્ચિત છે. આ ભાડું તો ફરજિયાત આપણે આપી દીધું છે, તો બાકીના કેટલા દિવસનું આપવાનું થશે? તો કે 7 માંથી 3 ને બાદ કરો કેટલા વધશે? 4. એટલે કે બાકીનું 4 દિવસનું કેટલા રૂપિયા લખે? y રૂપિયા લખે આપવાનું થાય તો કેટલું થાય? 4y. કેટલું થશે?
4y બરાબર ટોટલ કેટલા રૂપિયા કીધા છે ચૂકવે છે 27 રૂપિયા. આ થયું પરિણામ નંબર 1. બરાબર છે. હવે આવી જ રીતે બીજી શરત શું આપેલી છે જોજો કે સુશી 5 દિવસ પુસ્તક રાખવાના 21 રૂપિયા ચૂકવે છે. સુશી 5 દિવસ પુસ્તક રાખવાના કેટલા રૂપિયા 21 રૂપિયા ચૂકવે છે. તો જો નિશ્ચિત ભાડું કેટલા દિવસનું છે આપણી પાસે 3 દિવસનું ભાડું કેટલું 1 રૂપિયા. ટોટલ 5 દિવસ પુસ્તક રાખે છે એમાંથી 3 દિવસનું ભાડું તો નિશ્ચિત લઈ લીધું તો બાકી કેટલા દિવસ વધ્યા વધારાના ભાડા માટે 2 દિવસ એમાં 1 દિવસનું y રૂપિયા તો 2 દિવસનું 2y રૂપિયા બંને થઈ અને ટોટલ કેટલું ચૂકવે છે 21 રૂપિયા. આ થયું સમીકરણ નંબર 2. હવે આ બંનેનો ઉકેલ મેળવવો છે તો તમારી પાસે 3 રીત છે. આપણે અહીંયા લોપની રીતથી મદદથી ઉકેલ મેળવીએ તો સૌથી પહેલા બંને સમીકરણોને ફરીથી લખો. x 4y 27 અને x 2y 21. ચલો લોપની રીતની અંદર 3 ટપકા ગુણાકાર કોના વડે ગુણાકાર કરશો તો પહેલા સમીકરણની અંદર x નો સહગુણક કેટલો છે 1 તો બીજા સમીકરણને 1 વડે ગુણો. બીજા સમીકરણમાં x નો સહગુણક કેટલો 1 તો પહેલા સમીકરણને વિરોધી નિશાની એટલે કે -1 વડે ગુણો. કરો ગુણાકાર x ગુણ્યા -1 એટલે કે -x પ્લસ 4y ગુણ્યા -1 એટલે -4y કારણ પ્લસ માઈનસ માઈનસ 27 ગુણ્યા -1 એટલે -27. ચલો બીજા સમીકરણને 1 વડે ગુણો x ગુણ્યા 1 એટલે x 2y ગુણ્યા 1 એટલે +2y બરાબર 21 ગુણ્યા 1 એટલે 21. ચલો આ પ્લસ માઈનસ કેન્સલ સરવાળો કરીએ એટલે અહીંયા પ્લસ માઈનસ માઈનસ 4y માંથી 2y બાદ કરો કેટલા વધશે 2y મોટા પદની નિશાની માઈનસ બરાબર -27 +21 બાદબાકી કરો 27 માંથી 21 બાદ કરો કેટલા વધશે 6 મોટા પદની નિશાની માઈનસ. તેથી y બરાબર -6 ના છેદમાં -2 અહીંયા ગુણાકારમાં છે સામે લઈ ગયા ભાગાકારમાં આ બંને માઈનસ માઈનસ પ્લસ 2 તરી 6 તેથી y બરાબર 3. ચલો y ની કિંમત 3 મળી ગઈ. x ની કિંમત મેળવવા માટે શું કરશો તો સમીકરણ 1 અથવા સમીકરણ 2 નો ઉપયોગ કરવાનો થાય તો આપણે જોઈએ સમીકરણ 1 પરથી શું છે સમીકરણ 1 x 4y 27. જો અહીંયા x 4y 27. તેથી x 4 ગુણ્યા y ની કિંમત કેટલી મૂકવાની 3 બરાબર 27. તેથી x 4 કરી 12 બરાબર 27. 12 ને સામે લઈ જઈએ x બરાબર 27 - 12. ચલો 27 માંથી 12 બાદ કરો કેટલા વધશે તો x બરાબર 15 રૂપિયા. એટલે કે આપણને x અને y બંનેની કિંમત મળી ગઈ. તો હવે આ બંનેને પૂરા વાક્યમાં જવાબ લખવાનો થાય તો શું લખીશું આપણે કે આમ પુસ્તકાલયનું નિશ્ચિત ભાડું કેટલું થયું x હતું ને નિશ્ચિત ભાડું કેટલું 15 રૂપિયા અને પ્રત્યેક વધારાના દિવસનું ભાડું પ્રત્યેક વધારાના દિવસનું ભાડું y કેટલા મળ્યા આપણને તો કે 3 રૂપિયા થશે. આ થયો આપણો દાખલા નંબર 3 ખર્ચ આધારિત. તો અહીંયા ખર્ચ આધારિત દાખલાઓ આપણે પૂરા કરીએ છીએ અને હવે પછી નવી રીત શરૂઆત કરશું.